लेटेस्ट एजुकेशन अपडेट जोवा माटे अत्यारे ज अमारी चैनल ने सब्सक्राइब करो और बाजू में आपेला बेल आइकन ने दबाओ। नमस्कार विद्यार्थी मित्रों, आज ना वीडियो लेक्चर अंदर आपने डिस्कस करवाना छे धोरण 11 साइंस सब्जेक्ट मैथमेटिक्स चैप्टर नंबर 10 रेखाओ एक्सरसाइज नंबर 10.3 क्वेश्चन अंदर आज आपने सॉल्व करवाना छे 15 और 16। तो यहाँ तीरेज कर नाखिए लखी नाखी अहीं 15 और 16 आज आपने एग्जांपल ने सॉल्व करवाना छे। हवे एग्जांपल नंबर मित्रों 15 जे छे ने ई एग्जांपल नंबर 14 ऊपर डिपेंड करे छे, कारण के एग्जांपल नंबर 14 जे आपने सॉल्व करो ने ई आना जेवो ज कहेक हतो, परंतु ज्यां एक अलग आप्यो हतो थोड़ुं अने अहीं आपणे एक थोड़ुं अलग माहिती मेळवा तमने दीधेली छे। तो वधारे समय न बगाडता शुरू करीए। उगम बिंदु माथी रेखा पर एटले रेखा पर जो लखेलू छे पर दोरेल लंबनो लंब पाथ, लंब पाथ एटले जे लंब बिंदु बनतो होय ने जे 90 नो खूणो बनतो होय ए बिंदु कयो छे -1 2 होय तो m ने c शोधो। आ કોઈ દ્વારા સમજે તમને ન સમજાવો દેજો એકવાર। આ રેખા છે y mx c એની પર કીધું છે ને એની ઉપરનું આ ઉગમ બિંદુમાંથી ઉગમ બિંદુ કાય 0 0 યામ હોય પીના યામ 0 0 આ બિંદુ m હોય ને m તમને આપેલું છે -1 અને 2। હવે સમજાવો ફરીથી ઉગમ બિંદુમાંથી y बराबर mx plus c रेखा पर लंबनो लंब पाथ m -1 2 होय तो m અને c શું હવે સમજી ગયું? આગળ પર તરત સમજાઈ જાય, આગળ વધીએ। હવે હવે મિત્રો m અને c મેળવવા માટે પહેલા તો આગળનો ડાકલો હતો ને એમાં આનો તો આપ્યો બિંદુ વચ્ચેનો નતો આપ્યો, એ આપણે મેળવવાનું કીધું હતું। આમાં તમને એ આપ્યું છે ને m અને c મેળવવાનું કીધું છે, એટલે મેં તમને પહેલા કીધું કે 14 માં જેવું એક્ઝામ્પલ છે કાંઈ વાંધો નહીં, જે કંઈ આપ્યું હોય આપણે પછી જોશું। પેલા આપણે વાત કરીએ કઈ રીતે મેળવો દાખલો, કઈ રીતે ગણવાનો છે, એમ કઈ રીતે મેળવું, સી કઈ રીતે મેળવું, ચર્ચા કરી એના વિશે। પહેલી વસ્તુ તો આ બે બિંદુ આપેલા છે, આ રેખાનો ઢાળ મળી જાય, માની લો કે એમ 1 હોય, એ રેખાનો ઢાળ શું હોય એમ 1 હોય તો એ મળી જાય, એ રેખાનો ઢાળ મળી જાય તો આ એકબીજાને કેવી છે કાટ ખૂણે છે લંબ છે, એટલે એમ 1 ઇન્ટુ એમ બરાબર -1 બે રેખા જ્યારે પણ એકબીજાને લંબ હોય તો ઢાળનો ગુણોત્તર સોરી ગુણાકાર કેટલો હોય -1 હોય, ગુણાકાર ખાસ સમજો ગુણાકાર -1 હોય તો પછી એમ મળી ગયું, એમ મળી જાય તો પછી સી મળ્યો છે બીજી છે આ રેખા પરનું બિંદુ કયું છે -1 અને 2 છે, તો જ્યાં વાય દેખાય ત્યાં 2 મૂકી દો, એક્સ દેખાય ત્યાં -1 મૂકી દો તો સી બિંદુ મળી જાય, કારણ કે આ બિંદુ છે આ રેખાખંડ આ રેખાનું સમીકરણ છે સમાધાન કરતું હોય, શું કરતું હોય સમાધાન કરતું હોય, તો બસ આ બિંદુ છે અંદર મૂકી દો રેખાનું સમાધાન થઈ જાય તો આપણને સી મળી જાય। બે વસ્તુ મળી ગયા, તો પહેલા આપણે પીએમ નો ઢાળ મેળવીએ, પીએમ એટલે નરેન્દ્ર મોદી નહીં પરંતુ પીએમ એટલે શું, પીએમ રેખા ખંડ નો ઢાળ એમ 1, સૂત્ર શું થાય લખી દો y2 - y1 છેદમાં x2 - x1, હું બધી સૂત્ર લખું છું તમને ખ્યાલ આવે, y2 આને તમે y2 કહો તો પણ ચાલશે, ઉપરના ને y2 કહો તો પણ ચાલશે, આને કહીએ 2 ને આપણે 2 - y1 એટલે 0, x2 એટલે -1 અને x1 એટલે 0, તો જવાબ શું આવે 2 ના છેદમાં -1 તો -2 જવાબ આવે, શું જવાબ આવે m1 કેટલો મળ્યો -2 મળ્યો। હવે y બરાબર mx + c અને રેખા કઈ pm તો રેખાખંડ pm એ એકબીજાને કેવા છે લંબ છે, એટલે લંબ હોવાથી આપણે લખી શકીએ m1 ઇન્ટુ m2 બરાબર -1, એટલે કે m ખાઈ લખો તોય ચાલશે, એટલે આપણે m મેળવવાના છે, એટલે m2 ની કિંમત -2 બરાબર -1 તો બંને બાજુથી -2 ઉડી જશે, m બરાબર શું જવાબ આવશે 2 પહેલી બાજુ 1/2, આપણને m મળી ગયો, m શું મળી ગયો 1/2, એ આપણને શું મળી ગયો m મળી ગયો અહીંયાથી। હવે બીજી વસ્તુ m મળી ગયો તો હવે કરીને લખો ને, હવે y બરાબર mx + c એ બિંદુ ક્યાંથી પસાર થાય છે -1 2
માંથી પસાર થાય છે ને આ રેખા જે છે એ ક્યાંથી પસાર થાય છે તો કે m બિંદુમાંથી પસાર થાય છે તો e m બિંદુ આવો મૂકી દો તો આપણે c મળી જાય માંથી પસાર થાય છે પસાર થાય છે એનો મતલબ y y ની કિંમત આપણે મૂકી દઈએ ક્યાં ગયો y અહીંયા ગયો 2 બરાબર જોઈ લો અહીંથી મૂકું છું y બરાબર m m ની કિંમત 1/2 મૂકી દો x x minus 1 plus c तो 2 बराबर माइनस 1/2 था यहाँ बेनो बुढ़ा का कितना है माइनस 1/2 प्लस c तो c ने करता बना दिया तो आ कीमत के बाजू भी आ बाजू भी है बराबर की तो c ने आपने करता बना दिया तो 2 प्लस 1/2 तो क्रॉस मल्टीप्लिकेशन करिए बेन बे 4 ने 5 5 बाय 2 तो आपने c सो मिले 5 बाय 2 आंसर मिले तो आपने c मिल गया m मिल गया तो यहाँ तुम्हारा आंसर लिखो तो आंसर तुम लिख सको कि m बराबर 1/2 અને c = 5/2 આ બે કિંમત આપણે મેળવવાની કીધી હતી એ આપણે મેળવી વાત કરીએ ક્વેશ્ચન નંબર 16 આપણે શું કહેવા માંગે છે અને દેખ ખ્યાલ આવી ગયો છે ચેનલ પર નવો હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો જેનાથી આવા જ મેથ્સને લગતા અન્ય વિડિયો લેક્ચર પણ તમે નિહાળી શકો આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર 16 આપણે સોલ્વ કરી હવે એક્ઝામ્પલ નંબર 16 ની અંદર મિત્રો તમને આ રીતે વાત કરેલી છે કે રેખાઓ x cos theta minus y sin theta बराबर k cos 2 theta અને x sec theta plus y cosec theta बराबर k ના ઉગમ બિંદુ થી લંબ અંતર અનુક્રમે p અને q છે એટલે કે તમને ઉગમ બિંદુ થી લંબ અંતર આપેલા છે લંબ અંતર સૂત્ર આવું થાય કોઈ પણ રેખા આપેલું હોય અને કોઈ બિંદુ આપેલું તો બિંદુ થી રેખા સુધીનો લંબ અંતર તમને આપેલું હોય રેખાનું સમીકરણ અને બિંદુ આપેલું હોય આવું સૂત્ર આવે d બરાબર આવું સ્થિર લેક્ચરની અંદર આપણે જોયા હતા सो जो ये तो थी लेते हैं अंदर के मोड ऑफ ए एक्स वन प्लस बी वाई वन प्लस सी मोड क्लोज छेद में स्क्वायर रूट ऑफ ए स्क्वायर प्लस बी स्क्वायर अब आपने जो ये तो थी लेक्चर ने अंदर के लंब अंतर सो हुए डी हुए ने चारे तो यही तुमने वो क्या कहा जो उगम बिंदु थी એ જો શબ્દ શું આપણે ઉગમ બિંદુ થી એટલે 0 0 એમ કોઈ આથી લંબ અંતર અનુક્રમે p અને q છે કોનું તો કે આ પેલી રેખાનું સમીકરણ ને બીજી રેખાનું સમીકરણ માટે તો આપણે આવું સાબિત કરીને બતાવવાનું છે એટલે આનો આપણે ઉપયોગ કરી શાસ્ત્રનો ઉપયોગ જોઈએ કઈ રીતે કરવાનું છે આને બધું વિરેજ અને પછી આગળ વાત કરીએ રેખા l ની l1 સોરી પહેલા નામ આપણે l1 નામ આપીએ પહેલા શું નામ આપીએ l1 x cos theta minus y sin theta बराबर k cos 2 theta આવું તમને આપ્યું છે વ્યવસ્થિત લખી દઉં તો x cos theta minus y sin theta આને આ બાજુ લઈ આવો તો minus k cos 2 theta બરાબર 0 થઈ જાય ઉગમ બિંદુથી આ રેખાનું લંબ અંતર આપણે મેળવવાનું કીધું છે તો આમાં a cos theta હોય બી શું હોય sin theta અને c આ કિંમત હોય અને પ્રમાણિક સ્વરૂપ ax by c સાથે સરખાવો તો આપણને આવી વસ્તુ મળે પણ આ રેખાનું તમને ઉગમ બિંદુથી p અંતર કીધું જો લંબ અંતર શું કીધું છે p એવું લંબ અંતર કીધું છે ક્યાંથી તો કે ઉગમ બિંદુથી તો આપણે લખી કે l1 રેખાનો શું પહેલા આ રેખાનો l1 રેખાનો l1 રેખાનો ઉગમ બિંદુથી લંબ અંતર p છે તો p બરાબર આપણે શું લખી શકીએ સૂત્ર લખાવો તો મોડ ઓફ a x1 પરંતુ x1 ઉગમ બિંદુ એટલે શું થાય 0 0 એમ થાય તો x1 0 y1 એ 0 તો 0 + 0 + c આ પણ c તરીકે માઈનસ k આપેલું છે k cos 2 થીટા આપેલું છે મોડ ક્લોઝ આખાના છેદમાં સ્ક્વેર રૂટ ઓફ a square plus b square a એટલે આ cos square theta અને plus b એટલે આ sin theta થઈ ને એવું કે નો ખબર પડી હવે ભાઈ તમે એમ કહેતા હોય કે 3x plus 4y plus c બરાબર 0 તમે a બરાબર 3 b બરાબર 4 અને c બરાબર શું થાય તો કે c બરાબર 5 લઈએ તો 5 થાય તો અહીંયાથી મેં આ રીતે ગણતરી કરેલી છે સમજ્યા તમે ax એ x આવે તો x બરાબર 0 તો આખો પર 0 થઈ ગયો by તો b બરાબર sin હોય પરંતુ y 0 છે એટલે 0 અને c ની કિંમત મેં આપણે મેળવી દીધી ખબર પડે છે આની રેસ કરતી
એટલા માટે મેં આવું લખ્યું. હવે જો sin² + cos² કેટલો થઈ જાય 1, sin² + cos² કેટલો થઈ જાય 1, પાકું નીચે ઉપર થઈ ગયું તો p બરાબર શું થઈ જાય મોડ ની અંદર -k cos 2 થીટા મોડ ક્લોઝ. તો બે બાજુ વર્ગ લઈ લો. શું કામ વર્ગ લઉં છું? કારણ કે આ p² તમને આપ્યું જો એટલા માટે વર્ગ લઉં છું. p² તો શું થઈ જાય k² cos² 2 થીટા. પરિણામ નંબર 1 આ નામ આપી દઈએ. હવે તમને ન ખબડ્યું હોય તો કયો આને શું નામ આપીએ? પરિણામ નંબર 1 નામ આપી દઈએ. કારણ શું? કારણ કે આપણને p² ની જરૂર છે એટલા માટે. હવે આગળ વધીએ અને વાત કરીએ. આ મળી ગયું. હવે આવું જ l2 માટે કરીએ. કોના માટે? l2 માટે. તો અહીંયા નીચે થોક લખીએ l2 રેખા શું આપેલી છે? x sec થીટા પ્લસ y cos sec થીટા. આ k છે ને, k ને આ બદલી લો તો માઇનસ k થઈ જશે બરાબર 0. આને હું સાઈન કોસમાં ફેરવી દઉં, કારણ કે જો આ કેમ સાઈન કોસમાં હતું, આને સાઈન કોસમાં ફેરવી દઈએ આપણે. આ રીતે લખાશે, જોઈ લો. એલ ટુ રેખા એક્સ એમનો સેક એટલે કોનો વ્યસ્ત? કોસનો. તો છેદમાં કોસ નથી, કારણ કે વ્યસ્ત હોય એટલે. પ્લસ ના પ્લસ વાય ના છેદમાં શું આવી જાય? કોસ. એક કોનો વ્યસ્ત? સાઈન નો. તો સાઈન થીટા માઇનસ કે બરાબર ઝીરો. ક્રોસ મલ્ટીપ્લિકેશન કરી નાખું, ગુણાકાર કરી નાખું તો જવાબ શું આવે? અહીંયા થઈ જાય x sin થીટા, અહીંયા થઈ જાય y cos થીટા અને માઇનસ આ બંનેનો ગુણાકાર k સાથે કરી નાખો, k sin થીટા ઇન્ટુ cos થીટા બરાબર 0. આખો છેદમાં લખું, લસાઅ લઈને sin થીટા cos થીટા છેદમાં લખું કે 0 માં જવા દો, આખો 0 થઈ જાય. આ k સાથે ગુણ નાખું, લસાઅ લઈ લીધો આખા છેદમાં, બધાનો શું કરી નાખું? મેં લસાઅ લઈ લીધો. ખ્યાલ પડે છે તમને શું કરું છું? એ હવે લંબ અંતર કેટલું આવ્યું છે? તો આ રેખા L2 નું ઉગમ બિંદુ 0 0 થી લંબ અંતર Q છે. શું છે? Q જો તમને આપેલું છે, Q છે. તો Q બરાબર આવું થશે, સેમ ટુ સેમ એટલે 0 0 આવશે. શું કામ? કારણ કે ઉગમ બિંદુ આમ 0 0 છે એટલે 0 0 અને K શું થઈ જાય? તો સોરી 0 0 આમ લખો, 0 પ્લસ 0 માઇનસ લખવાનું K sin થીટા ઇન્ટુ cos થીટા. થોડું અઘરું છે તમારા માટે સમજવું. છેદમાં a² + b² એ તરીકે શું છે આપણી પાસે? પણ તો લાઈન સીધી કરી નાખી આપણે જ્યાંથી તમને ખ્યાલ આવે બધી વસ્તુ. હવે a² + b² a એટલે sin² થીટા + b એટલે cos² થીટા. હવે તમને ખબર પડી sin² cos² હું કામ ફેરવું? મેં રૂકાન ફેરવું, કારણ કે 1 થી જતું એટલે અહીંયા 1 મળશે. આવું તમે લખો બાટવાઈ જાઓ, આખું બંધ થઈ ગયું. તો q બરાબર શું થઈ ગયું? મોડ ની અંદર માઇનસ k sin થીટા ઇન્ટુ cos થીટા. આપણે જરૂર કોની છે? q સ્ક્વેર ની. તો q સ્ક્વેર બરાબર k સ્ક્વેર sin સ્ક્વેર થીટા ઇન્ટુ cos સ્ક્વેર થીટા. આ 4 આપેલા છે, બંને બાજુ 4 વડે ગુણ દો, 4 વડે ગુણ દો. તો અહીં 4 વડે ગુણાઈ જાય 4k સ્ક્વેર sin સ્ક્વેર થીટા ઇન્ટુ cos સ્ક્વેર થીટા. આવો જવાબ આપણે મેળવો. હવે 4 sin સ્ક્વેર ઇન્ટુ cos સ્ક્વેર આખાનો બેનો વર્ગ લ્યો. તો અહીં બેનો વર્ગ કરી નાખો, અહીં sin અને cos આખાનો વર્ગ કરી નાખો. તો અહીં સૂત્ર આવું થાય, sin 2 થીટા બરાબર શું થઈ જાય? તો કે 2 sin થીટા ઇન્ટુ cos થીટા થઈ જાય. હવે વર્ગ કરી નાખો તો અહીં બેનો વર્ગ થઈ જાય, અહીં sin સ્ક્વેર નો વર્ગ, અહીં cos સ્ક્વેર નો વર્ગ. તો આખાને બરાબર શું લખી શકાય? sin સ્ક્વેર 2 થીટા લખી શકાય. sin સ્ક્વેર શું લખાય? 2 થીટા એવું આપણે લખી શકીએ છીએ. તો 4 q સ્ક્વેર બરાબર શું લખાય? k સ્ક્વેર sin સ્ક્વેર 2 થીટા. હવે ખબર પડી કે શું ખબર પડી? શું કીધું? ખૂણો ડબલ સૂત્ર લગાડ્યું. કોણ? ખૂણો ડબલ થાય સૂત્ર મેં લગાડેલું છે. કારણ કે 4 ને અંદર ગુણી દો, 4 અંદર ગુણ દો અને અહીંયા આ બાજુ લઈ લો. હવે પાછો 4 sin સ્ક્વેર થીટા ઇન્ટુ cos સ્ક્વેર થીટા શું થઈ જાય? sin સ્ક્વેર 2 થીટા થઈ જાય. એટલા માટે મેં આવું કરેલું છે. આને ઇરેઝ કરી દઈએ અને હવે જોઈ લો આપણે શું બતાવવાનું સાબિત કરીને, કે p² + 4 q² = k² હોય કે નહીં એવું બતાવવાનું છે. ડાબી બાજુ લખું છું p² + 4 q² p² ની કિંમત આવી છે લખું k² cos² 2 થીટા.
4 q स्क्वायर ने કેમ આવી છે લખો k સ્ક્વેર sin સ્ક્વેર 2 થીટા k સ્ક્વેર કોમન કાઢો બંનેમાંથી તો શું વધે sin સ્ક્વેર 2 થીટા પ્લસ cos સ્ક્વેર 2 થીટા તો sin સ્ક્વેર પ્લસ cos સ્ક્વેર શું થઈ જાય 1 તો k સ્ક્વેર ઇનટુ 1 બરાબર જવાબ શું આવે k સ્ક્વેર રેડી p સ્ક્વેર ની જરૂરત હતી q સ્ક્વેર ની જરૂરત હતી બંને મેળવા અને k સ્ક્વેર આપણે સાબિત કરીને બતાવ્યું સાબિત થઈ ગયું તો આશા રાખું છું કે બંને એક્ઝામ્પલ અંદર ખ્યાલ આવી ગયો હશે એ કન્ફ્યુઝન લાગે તો મને પૂછજો કમેન્ટ કરજો નીચે અને ખાસ વિડિયો કેવો લાગ્યો એ પણ જણાવજો મિત્રો ચેનલ પર નવા હોય તો આગ્રહ છે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અમારા WhatsApp ગ્રુપ ની અંદર પણ જોડાઈ દેજો અને અમારા Telegram ગ્રુપ ની અંદર પણ જોડાઈ દેજો જ્યાં તમને અવનવા એજ્યુકેશન અપડેટ ઉપરાંત લાઈવ લેક્ચર નોટિફિકેશન મળતું રહેશે ફરી મળીશું મિત્રો ટેક કેર બાય બાય જય હિન્દ જય ભારત